હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? છાશમાં જીરું અને મીઠું નાખીને તો બધા જ પીતા હોય છે, પણ જો આપણે એમાં છાશનો મસાલો બનાવીને એડ કરીએ તો ટેસ્ટમાં ઘણો બધો વધારો થઈ જાય છે. તો ચાલો તમારી માટે આજે એ જ રેસીપી શેર કરું છું. છાશનો મસાલો જે આપણે બજારમાંથી એકદમ મોંઘો ખરીદતા હોઈએ છીએ, પણ ઘરની જ વસ્તુથી ઘરમાં જ મળી રહે એવો ટેસ્ટી મસાલો બનાવીશું અને તમે એને આખું વર્ષ સ્ટોર પણ કરી શકો છો. અને તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. છાશનો મસાલો બનાવવા માટે આપણે એક નાની વાડકી જીરું લેવાનું છે, એને કઢાઈની અંદર એડ કરવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણે એક નાની વાડકી જીરું લીધું છે. ત્યારબાદ આપણે લેવાના છે આખા ધાણા, એ પણ સેમ જ ક્વોન્ટિટીમાં એક વાડકી લીધા છે. હવે આપણે લેવાના છે મરી મેં 1.5 નાની ચમચી જેટલા લીધા છે. એક તજનો ટુકડો લેવાનો છે, આ રીતનો મીડિયમ સાઇઝનો. અને હવે આપણે આને શેકવાનું છે ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખીને. જો તમે આને કપથી મેઝરમેન્ટ કરવા માંગતા હોય તો આ બધું જે લીધું છે ધાણા અને જીરું તે અડધો કપ લીધું છે. તમે એ રીતે પણ કરી શકો છો અને કોઈ પણ એક નાની વાડકીના માપથી પણ કરી શકાય છે. એક સરખું માપ લેવાથી એકદમ પરફેક્ટ આપણો છાશનો મસાલો બને છે. અને આને 2 થી 3 મિનિટ જેવું હલકું શેકી લેવાનું છે, જેથી એકદમ સરસ રીતે આ શેકાઈ જશે. અને હવે આ એકદમ પરફેક્ટ શેકાઈ ગયું છે. થોડી સ્મેલ આવવા માંડે. એક નાની ચમચી મેં અજમો એડ કર્યો છે. હવે બસ આ મિક્સ કરી અને ગેસને બંધ કરી દેવાનો છે. કઢાઈ ગરમ જ છે એટલે એમાં જ જીરું સરખી રીતે શેકાઈ જશે. તો ગેસને બંધ કરીને હલકું ઠંડુ થઈ જાય પછી એક મિક્સર જાર લેવાનો છે મીડિયમ વાળો, અને એમાં બધા જ આપણા આ મસાલા જે શેકેલા છે તે એડ કરી દેવાના છે. તો બધા મસાલા મેં અંદર એડ કર્યા પછી આપણે એડ કરવાની છે અડધી ચમચી હિંગ, 1 મોટી ચમચી આમચૂર પાવડર લીધો છે તે એડ કરવાનો છે. એનાથી છાશના મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, હલકી ખટાશ મળે છે, તો જરૂરથી એડ કરજો. હવે આપણે લેવાના છે સૂકા ફુદીનાના પાન. આ રીતે સૂકવી લીધા હતા. જો તમારી પાસે ફુદીનાનો પાવડર હોય તો તમે એ પણ લઈ શકો છો. તો 2 ચમચી જેટલા સૂકવેલા ફુદીનાના પાન લીધા છે. ઘરમાં જ સૂકવવાના, જેથી એ બિલકુલ કાળા નહીં પડે. હવે આપણે એડ કરવાનું છે 1 વાડકી સંચળ. જે વાડકીથી આપણે ધાણા અને જીરું લીધું છે એટલી જ ક્વોન્ટિટીમાં આપણે સંચળ એડ કરવાનું છે. મીઠું એડ નથી કર્યું. સંચળ નાખવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આને આપણે એકદમ પરફેક્ટ રીતે ક્રશ કરીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકશો કે એકદમ સરસ રીતે આપણો આ છાશનો મસાલો બની ગયો છે. તો ચાલો આપણે એને હવે ચાળી લઈશું, જેથી જે પણ કંઈ આખું રહી ગયું હોય તે નીકળી જાય. તો આ રીતે આપણે એને ચાળીને તૈયાર કરી લેવાનો છે. ચડાઈ જાય પછી તમારે એક એરટાઈટ ડબ્બામાં ભરીને તમારે આખું વરસ તમે સ્ટોર કરી શકો છો. તો જ્યારે પણ હવે છાશ બનાવો તો ખાલી જીરું અને મીઠું નહીં, પણ આ રીતનો જો મસાલો બનાવીને છાશમાં એડ કરશો તો ટેસ્ટમાં વધારો થશે. તો હવે ઉનાળાની ગરમીમાં છાશ તો બધાના ઘરે પીવાતી જશે. તો આ રેસીપી જરૂર ટ્રાય કરજો. તો આપણો આ છાશનો મસાલો ચડાઈ ગયો છે. તો ચાલો છાશમાં કેવી રીતે મિક્સ કરવાનો એ પણ હું તમને બતાવી દઉં છું. તો છાશ માટે 2 ગ્લાસ લીધા છે. હવે આપણે 1 ગ્લાસમાં અડધી ચમચી જેટલો છાશનો મસાલો એડ કરવાનો છે. ગ્લાસ મીડિયમ સાઇઝનું છે, તો એની અંદર આપણે એડ કરી દઈશું અને મિક્સ કરી લેવાનું છે. તો એકદમ સરખી રીતે મસાલેદાર આપણી આ છાશ બનીને તૈયાર થઈ ગઈ છે. અને એ જ રીતે બીજી ગ્લાસમાં પણ આપણે છાશનો મસાલો એડ કરી અને મિક્સ કરી લેવાનું છે. તો આ રેસીપીથી છાશનો મસાલો બનાવજો, તમે આખો વરસ સ્ટોર કરી શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો 2000 લાઇક સુધીને પહોંચાડી દેજો. નીચે કમેન્ટ સેક્શનમાં તમારા ફીડબેક જરૂરથી આપજો. અને આ બજાર કરતાં પણ ઘરે એકદમ સરળ રીતે બને છે અને ચોખ્ખો તો છે જ, અને સસ્તો તો એટલો જ. તો મોંઘા બજારમાંથી છાશના મસાલા લાવવાની જગ્યાએ તમે ઘરે જ બનાવો અને તમે આ ફ્રૂટ્સની ઉપર પણ તમે છાંટીને ખાઈ શકો છો. જેમ તમે આ રેસીપીને જરૂર ટ્રાય કરજો. મળીશું આપણે એક આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધીને આવજો.